એક નફરત છે જે લોકો એક પળમાં સમજી જાય છે, અને એક પ્રેમ છે જેને સમજવામાં વર્ષો નીકળી જાય છે. ક્યાંક તડકો દેખાય તો કહેજો ને, રૂ જેવી હલકી અને ભીંજાઈ ગયેલી ગેરસમજોને સૂકવવી છે. સંબંધોની ક્યારે પરીક્ષા ના લેશો. સામેવાળા નાપાસ થશે તો તમે જ દુઃખી થશો. અમુક રાતે તમને ઊંઘ નથી આવતી અને અમુક રાતે તમે સૂવા નથી માંગતા. વેદના અને આનંદ વચ્ચે આ જ ફરક છે. પ્રેમ અને મોતની પસંદગી તો જુઓ. એકને હૃદય જોઈએ તો બીજાને ધબકારા. કિનારે પહોંચવું કંઈ સહેલું નથી સાહેબ. સાગરના મોઢે ફીણ આવી જાય છે. સમય રોજ મને કોરો ચેક આપે છે અને હું જ આળસમાં રકમ ઓછી ભરું છું. પરિસ્થિતિ આપણને સાચવી લે તે આપણું નસીબ, અને પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. બહુ ભીનું થવું નહીં, કારણ કે નીચોવનારા તૈયાર જ બેઠા છે. એક વાત જિંદગીમાંથી શીખવાની છે. જો પોતાનાથી નજીક રહેવું હોય તો મૌન રહેવું, અને જો પોતાનાને નજીક લાવવા હોય તો મનમાં ન લેવું. સંબંધો બનતા રહે એ જ બહુ છે. બધા હસતા રહે એ જ બહુ છે. દરેક જણ દરેક સમયે સાથે નથી રહી શકતા, પણ યાદ એકબીજાને કરતા રહે એ જ બહુ છે. શંકા કરીને બરબાદ થવું એના કરતાં વિશ્વાસ રાખીને લૂંટાઈ જવું વધારે સારું. ગુમાવવાનું જીવનમાં ઘણું હોય છે, પણ પામવાનું માપસરનું હોય છે. ખોવાયું તેનો અફસોસ કદી ના કરતા, કારણ કે જે ના ખોવાયું એ જ આપણું પોતાનું હોય છે.